વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર 3 માહિતીનું નિયમનમાં 3.1 ની ગણતરી કરીશું. તેની પહેલાં આપણે થોડીક પ્રાથમિક માહિતી મેળવી લઈએ. તો આપણને અહીં અંકગણિતીય સરાસરી વિશે માહિતી આપેલી છે. તો સરાસરી કોને કહેવાય? તો કે જેટલા બી અવલોકન આપેલા હોય તે અવલોકનો છેદમાં તે અવલોકનોની સંખ્યા. અવલોકનો 20 + 60 તેનો સરવાળો અને છેદમાં અવલોકનોની સંખ્યા વડે તેને ભાગવાનું છે. એટલે કે સરાસરી બરાબર અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા. અહીં આપણને એક ઉદાહરણ આપેલું છે કે આશિષ સતત 3 દિવસ ક્રમશઃ 4 કલાક, 5 કલાક અને 3 કલાક અભ્યાસ કરે છે. તો તેની દરરોજ અભ્યાસની સરાસરીનો સમય કેટલો હશે? તો અહીં આપણે તેનો સમય ફાળવેલ એણે 4 કલાક વત્તા 5 કલાક વત્તા 3 કલાક તેને ભાગ્યા 3 છે એટલા માટે તેના 3 વડે ભાગીશું તો તેનો 4 કલાક પ્રતિ દિવસ તેની સરાસરી મળશે. એ જ રીતે આપણે આગળ વધીએ સ્વાધ્યાય 3.1. એમાં પહેલા દાખલાની રકમ એવી આપેલી છે કે તમારા વર્ગના કોઈ પણ 10 વિદ્યાર્થીઓની ઊંચાઈનો વિસ્તાર શોધો. તો આપણે એવું કહીશું કે ધારો કે 10 વિદ્યાર્થીઓની ઊંચાઈ 120 સેન્ટીમીટર, 135, 136, 140, 138, 140, 158, 138, 128 અને 142 સેન્ટીમીટર છે. તમે કોઈ પણ તમારી રીતે લઈ શકો છો. તેને હવે આપણે ચડતા ક્રમમાં ગોઠવીશું. તો ફરીથી 120, 128, 135, 136, 138 બે વખત આવે છે, 140 બે વખત આવે છે, 142 અને 158. તો હવે વિસ્તાર શોધવાનો કીધું હોય ત્યારે બાળ મિત્રો આપણે સૂત્ર યાદ રાખીશું કે વિસ્તાર બરાબર મહત્તમ અવલોકન ઓછા ન્યૂનતમ અવલોકન. તો મહત્તમ એટલે કે સૌથી મોટામાં મોટું અવલોકન 158 અને સૌથી નાનામાં નાનું અવલોકન એટલે કે 120. તો આ બંનેની બાદબાકી કરતાં આપણને 38 છે તે તેનો વિસ્તાર મળે છે. અહીં આપણને બીજો દાખલો એવું કીધું છે કે કોઈ વર્ગના એક મૂલ્યાંકનમાં મેળવેલ નીચે દર્શાવેલ ગુણને કોષ્ટકમાં દર્શાવો. આપણને અહીં આવા ગુણ આપેલા છે 4, 6 આવી રીતે, બરાબર છે. તેને હું ચડતા ક્રમમાં પહેલાં ગોઠવીશ. 1, 2, 2, 3, 4, 4, 5, 5, 5, 5, 5, 6, 6, 6, 6, 3, 7, 7, 8 અને 9 આવી રીતનું તમને રકમમાં આપેલું છે. તેને પહેલાં ચડતા ક્રમમાં ગોઠવી દઈશું, કોષ્ટક દોરીશું, અહીં લખીશું ગુણ. પછી છે આવૃત્તિ ચિહ્ન, બરાબર સમજી લેજો. 1 નંબરના ગુણની કેટલી આવૃત્તિ છે? 1. તો મેં 1 લીટો કર્યો, તેની 1 આવૃત્તિ. 2 નંબરના કેટલા ગુણ છે? 2 વખત. તો મેં 2 આવૃત્તિ ચિહ્ન દોર્યા, તેના ગુણ છે 2. 3 નંબર માટે ફરીથી 1. 4 નંબર માટે 3, તેની આવૃત્તિ 3. 5 નંબર માટે 5 એટલે કે 4 લીટા અને 5મા નંબર પર ક્રોસ. આવી રીતે આપણે આવૃત્તિ ચિહ્ન વડે આ કોષ્ટક દર્શાવીશું. હવે ફરીથી તેમાં પહેલો દાખલો એવો આપેલો છે કે સૌથી વધારે ગુણ કેટલા છે? તો આપણને ચડતા ક્રમમાં ગોઠવતા ખબર પડે છે કે 9 નંબર છે તે સૌથી મોટો છે, માટે સૌથી વધારે ગુણ કેટલા છે? 9. સૌથી ઓછા ગુણ કેટલા છે? તો 1 નંબરના માર્ક્સ ઉપરથી આપણને ખબર પડે છે કે સૌથી ઓછા ગુણ એને કેટલા મળ્યા હશે? 1. માહિતીનો વિસ્તાર શું હશે? તો કે મહત્તમ અવલોકન ઓછા ન્યૂનતમ અવલોકન. 9 ઓછા 1 બરાબર 8. અંકગણિતીય સરાસરી શોધો. શું કરીશું? બધા જ અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. એ બધાનો સરવાળો કરીશું અને તેના ભાગ્યા તેની સંખ્યા કરીશું. એ જે જવાબ આવશે તે આપણને તેની સરાસરી મળશે. આગળ દાખલા નંબર 3 છે કે પ્રથમ 5 પૂર્ણ સંખ્યાઓની સરાસરી શોધો. તમને ખબર છે કે પૂર્ણ સંખ્યા કોને કહેવાય? આપણે આગળના ચેપ્ટરમાં અભ્યાસ કરી રહ્યા છે અને તેની સરાસરી શોધવાનો દાખલો તમને હોમવર્કમાં છે. આગળ વધીએ. દાખલા નંબર 5 આપણને આપેલો છે કે કોષ્ટક દરેક ખેલાડીએ 4 રમતમાં મેળવેલ અંક દર્શાવે છે. ખેલાડી A, B, C, રમત 1, રમત 2, રમત 3 અને રમત 4. તો 14, 16, 10, 10, 0, 8, 6, 4, 8, 11 રમ્યા નથી અને 13. પહેલા રકમમાં એવું કીધું છે કે દરેક રમત એ વડે મેળવેલ અંકની સરાસરી શોધો. એ વડે કયા કયા માર્ક્સ રમતમાં ગુણ એ મેળવ્યા છે? 14 + 16 + 10 + 10. સરાસરી એટલે કે તેનો સરવાળો ભાગ્યા 4. આપણને 12.5 તેની સરાસરી મળે છે. હવે દરેક રમતમાં C વડે કરાયેલ રનનો સરાસરી અંક જાણવા માટે તમે કુલ સરાસરીને 3 વડે ભાગશો કે 4 વડે? તો શું કરીશું? સરાસરી માટે 3 વડે ભાગશું, કારણ કે ખેલાડી C રમત 3 રમ્યો નથી. આ C છે તે 3 નંબરની રમત રમ્યો જ નથી.
માટે 8 વત્તા 11 વત્તા 13 તેની સરાસરી મળશે 32/3 એટલે 10.67 આપણને શું મળશે, તેને અંક આપણને મળે છે. આગળ એવું કીધું છે કે બી ચારેય રમતમાં રમ્યો છે તેની તમે સરાસરી શોધો. તો 0 વત્તા 8 વત્તા 6 વત્તા 4 ભાગ્યા 4 તો 18/4 એટલે 4.4 આપણને મળે છે. કોના દેખાવ સૌથી સારો હશે? અહીં જોઈ શકો છો કે એ જ છે, તે જ બધા રમત રમેલો છે, માટે એ ખેલાડીની સરાસરી વધારે આવશે, માટે એ ખેલાડી સૌથી વધારે સારું રમ્યો હશે. દાખલા નંબર 6 તમારી જાતે હોમવર્કમાં કરવાનું છે. દાખલા નંબર 7 એવું છે કે સળંગ 6 વર્ષોમાં એક શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા આપણને આપેલી છે 1555, 1670, 1750, 2013, 2540 અને 2820. તેની આપણે સરાસરી શોધવાની છે. તો આ બધા જ અવલોકનોનો સરવાળો ભાગ્યા 6 છે, એટલા માટે 6, તો 12348 ભાગ્યા 6 માટે 2058 તેવી આપણને સરાસરી મળે છે. આગળ આપણને એક દાખલો એવો આપેલો છે કે વરસાદ આપેલો છે, દિવસ અને વરસાદ. સોમવારે 0 મિલીમીટર, મંગળવારે 12.2 મિલીમીટર, બુધવારે 2.1 મિલીમીટર, ગુરુવારે 0, શુક્રવારે 20.5, શનિવારે 5.5 અને રવિવારે 1 મિલીમીટર. તો વિસ્તાર શોધવાનો કીધો છે. તો મહત્તમ અવલોકન માઇનસ ન્યૂનતમ અવલોકન. પહેલું મહત્તમ એટલે કે વધારે વરસાદ પડ્યો 20.5, ઓછો વરસાદ પડ્યો 0.0, માટે આપણને જવાબ મળે છે 20.5. વરસાદની સરાસરી તો બધાનો જ સરવાળો ભાગ્યા 7 તો આપણને મળશે 5.9 મિલીમીટર. કેટલા દિવસોમાં વરસાદ સરાસરી કરતાં ઓછો પડ્યો છે? તો આપણને બધાને ખબર છે કે શનિ, રવિ, ગુરુ, સોમ અને બુધ તે દિવસોમાં 5.9 મિલીમીટર કરતાં વરસાદ ઓછો પડ્યો છે. હવે આગળ એક દાખલો આપેલો છે 9 નંબરનો, એ તમારી જાતે કરવાનો છે. આગળ વધીએ તો હવે તેમાં બહુલક નામની માહિતી આપેલી છે. બહુલક એટલે શું થાય તો તે સમજીએ આપણે કે બહુલક એટલે કે સૌથી વધારે સંખ્યામાં જે અવલોકનો આપેલા હોય તેની સંખ્યા. અહીં જુઓ 1 1 2 4 3 2 1 2 2 4 આપેલી સંખ્યાના બહુલક શોધો. તો તેને પહેલાં શું કરીશું, સરખા મૂલ્યોવાળાને સાથે સાથે લખીશું. હવે વધારે વખત કયું અવલોકન આવે છે? 1 તો કે 3 વખત, 2 તો કે 4 વખત, 3 1 વખત અને 4 2 વખત. તો આ માહિતીનો બહુલક શું થશે? 2, કેમ કે 2 છે તે વધારે વખત આવે છે. તેવી જ રીતે અહીં જોઈએ તો નીચેની સંખ્યાનો બહુલક શોધો. 2 3 વખત, 3 2 વખત, 4 1 વખત, 5 છે તે 3 વખત, 6 2 વખત અને 8 છે તે 1 વખત. તો અહીંયા 2 અને 5 બંને કેટલી વખત આવે છે? 3 વખત. માટે આ માહિતીનો બહુલક 2 અને 5 થશે.